એમડી કિચન ચેનલમાં તમારું સ્વાગત કરું છું। ચાલો આજે આપણે બનાવીએ પાન મોદક। ગણપતિને ભાવતા પાન મોદક આજે આપણે બનાવીશું। તેમાં આપણે મીડિયમ ટુ સ્લો ગેસ રાખીને એક પેન મૂકીશું અને તેમાં આપણે થોડું ઘી નાખીશું। 1 ચમચી જેટલું અંદાજે ઘી નાખવાનું છે। ઘી ગરમ થવા આવે એટલે આપણે એની અંદર 1 બાઉલ આપણે દૂધ લેવાનું છે। ઘરનું જે આપણે વાપરીએ છીએ તે દૂધ લેવાનું છે। મલાઈ સાથે લેવાનું છે અને દૂધ અને ઘી ગરમ થાય એની આપણે રાહ જોઈશું। આ ટાઈમે ગેસ આપણે મીડિયમ ટુ સ્લો કરી દેવાનો છે અને આપણે એને હલાવતા રહેવાનું છે। દૂધ આપણું એક ઉભરો આવી જાય ત્યાં સુધી રાહ જોઈશું। જો તમે જોઈ શકો છો કે હવે મારું દૂધ ગરમ થવા આવ્યું છે। હવે આ દૂધ આપણું ગરમ થાય ત્યાર પછી આપણે એની અંદર 1 બાઉલ મિલ્ક પાવડર નાખીશું અને પછી એને ગેસ સ્લો કરી દઈશું અને ધીરે ધીરે આપણે હલાવશું, કારણ કે આમાં એક પણ લમ્સ નહીં પડવા જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું છે અને સતત હલાવતા રહેવાનું છે એક સરખું। તમે મારા આગળના એક વિડીયોમાં જોયું હશે કે મેં માવો કેવી રીતે બનાવ્યો છે। અહીંયા આપણે ઇન્સ્ટન્ટ માવો પહેલાં બનાવશું અને એમાંથી આપણે પાન ફ્લેવરના મોદક બનાવવાના છે। જો તમે જોઈ શકો છો કે આપણે ધીરે ધીરે હવે આપણો માવો તૈયાર થવા આવ્યો છે અને ત્યાર પછી આપણે આની અંદર સૂકા કોપરાનું ખમણ નાખવાનું છે। આ સ્ટેજ પર તમે કાજુનો પાવડર પણ નાખવો હોય તો નાખી શકો છો, પણ તમે ખાલી કોપરાનું ખમણ નાખીને બનાવજો તો આનો ફ્લેવર એક અલગ આવશે, કારણ કે આની અંદર આપણે કાજુનો ને એવો કોઈ ફ્લેવર નથી લાવવાનો, પાનનો ફ્લેવર લાવવાનો છે। એટલા માટે આની અંદર આપણે ફક્ત કોપરાનું જ ખમણ જ નાખીશું। ત્યાર પછી આપણે આની અંદર 1.5 ચમચી જેટલું ખાંડ નાખીશું અને અહીંયા બૂરું ખાંડ નાખવાનું છે અને જે ખડી સાકરમાંથી બનાવેલું છે તે તમે ચાહો તો ખાંડ વાપરી શકો છો, પણ મેં અહીં ખડી સાકરનો પાવડર નાખ્યો છે અને એને ધીરે ધીરે હલાવવાનું। જો તમે જોઈ શકો છો મારા જરા પણ લમ્સ નથી પડ્યા, કારણ કે ગેસ આપણે સ્લો જ રાખવાનું છે। એકદમ ફાસ્ટ તાપે આપણે એને કરી નથી નાખવાનું અને વધારે પડતી આપણે આની અંદર સાકર નથી નાખવાની, કારણ કે એકદમ મીઠા મીઠા થઈ જશે। એટલે આપણે મીડિયમ ફ્લેવરના બધા ખાઈ શકે એવા મોદક બનાવવાના છે। ત્યાર પછી આપણે જે મીઠું પાન ખાઈએ છીએ એ પાનની પેસ્ટ બનાવી લેવાની છે અને એ અહીં નાખી છે। મેં અહીં 2 પાનની પેસ્ટ નાખી છે। આપણે આની અંદર કોઈ ફૂડ કલર નથી વાપરવાનો। ઘણા લોકો ફૂડ કલર વાપરે છે, હું બને ત્યાં સુધી મારી બધી રેસીપીમાં તમને નેચરલ જ તમને બધું બતાવવાનો પ્રયત્ન કરું છું કે આપણે કોઈ કલર નહીં વાપરવો પડે। છતાં તમારે નાખવો હોય તો તમે નાખી શકો છો, આ તદ્દન ઓપ્શનલ છે। અને આ સ્ટેજ પર થોડું ગેસ આપણે ફાસ્ટ કરી દેવાનો છે, મીડિયમ કરી દેવાનો છે અને આપણે ફટાફટ હલાવવાનું છે, કારણ કે આની અંદર આપણે જે પાનની ફ્લેવર નાખી છે તે આપણી બળી નહીં જાય અને ફ્લેવર ઓછી નહીં થઈ જાય, એ ધ્યાન રાખીને આપણે આને હવે માવો બનાવી દેવાનું છે। એક ડો એવી રીતનો બનાવવાનો છે કે આપણે એમાંથી મોદક બનાવી શકીએ। હવે આપણે આની અંદર થોડી તૂટી ફૂટી બી નાખીશું અને આપણે આના પાન જે રાખ્યા છે તે પણ નાખીશું, પણ જરા 5 મિનિટ પછી નાખીશું। જો તમે આ ધીરે ધીરે આ આખો માવો બનતા લગભગ 20-25 મિનિટ થઈ જાય છે। ધીરે ધીરે આપણે હલાવવાનું, બને ત્યાં સુધી આ તમે માવો બનાવો તો ફ્રાય પેનમાં જ બનાવજો તો તમને સારું પડશે। ને તમારી પાસે ફ્રાય પેન નહીં હોય તો તમે કોઈ પણ બીજી કઢાઈ કે બીજું કોઈ પેન લઈ શકો છો। હવે આપણે ગેસ સ્લો રાખેલો હતો, હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કારણ કે આપણી પેન હજી ગરમ જ છે અને આપણો માવો બળી નહીં જાય અને વધારે પડતો કૂક નહીં થઈ જાય, એના માટે થઈને આપણે એને ગેસ બંધ કરી દીધો છે અને આપણો જે પેન ગરમ જ છે એમાં આપણો આ માવો થઈ જશે। જો તમે જોઈ શકો છો કે હવે ધીરે ધીરે ડો બનવા આવ્યો છે। થોડો હજી ગરમ છે, થોડું રૂમ ટેમ્પરેચર પર આવે તે ટાઈમ પર આપણે થોડું ઘી નાખીશું, કારણ કે ઘી નાખવાથી એનો ગ્લો સારો આવશે મોદકનો અને એકદમ સરસ એક ડો બની જશે, એટલે તમને આસાની પડશે મોદક બનાવવા માટે। અને હવે આ સ્ટેજ પર આપણે થોડું ઠંડુ થાય પછી તૂટી ફૂટી નાખવાની છે। તમે ચાહો તો આ સ્ટેજ પર જેલી પણ નાખી શકો છો અને ત્યાર પછી આપણે જે પાન કાપ્યા હતા તે નાખવાના છે, એટલે આનાથી ફ્લેવર એકદમ સરસ આવશે। મેં અહીં કોઈ પણ ફૂડ કલર નથી વાપરો, તમે ચાહો તો વાપરી શકો છો, તદ્દન ઓપ્શનલ છે। બસ આ રીતે આપણે એને ડો બનાવી દેવાનો છે અને પછી એને 20 મિનિટ આપણે ફ્રીઝમાં મૂકી દેવાનો છે। જો તમે જુઓ છો 20 મિનિટ પછી આપણે કેટલો સરસ થઈ ગયો છે કે આપણે એને એકદમ સરસ આપણે મોદક વાળી શકીએ એ રીતના છે। અને હવે આ રીતે આપણે થોડા થોડા લાડુ બનાવી લેવાના છે કે જેનાથી આપણે મોદક બનાવી શકીએ। ને આવું એક મોલ મળે છે જે આસાનીથી તમને માર્કેટમાં મળી જશે, એના ઉપર તમે આવી રીતે થોડું ઘી લગાડી લેજો અને ઘી એક જ વાર લગાવવાનું છે, ઘડી ઘડી ઘી નથી લગાવવાનું
અને આવી રીતે આપણે બધા આ જે મેં માવો બનાવ્યો છે એમાંથી લગભગ 6 થી 7 મોદક બનશે. તમારે જો વધારે બનાવવા હોય તો આનાથી ડબલ માપ લઈને તમે બનાવી શકો છો. અને બીજા કોઈ ફ્લેવરના તમારે મોદક શીખવા હોય, જોવા હોય તો તમે મને ચોક્કસથી કોમેન્ટ કરજો. અને ગણપતિ બાપ્પાને ધરાવવા માટે તમે જો ગણપતિ લાવ્યા હોય તો તમારા ગણપતિ બાપ્પાને ધરાવવા માટે આ મોદક ચોક્કસથી બનાવજો. તમે બનાવ્યા છે તો મને કોમેન્ટમાં જણાવજો. અને તમે કયા જગ્યાએથી આ વિડીયો જોવો છો, કયા શહેરમાંથી જોવો છો, મને ચોક્કસથી કોમેન્ટમાં લખજો. જો તમે જોઈ શકો છો કે હું અહીં મોલમાં થોડું ભરીને મારું મોદક બનાવીને મોદકનો શેપ આપી રહી છું. આવી રીતે ડાબીને ભરી લેવાનું છે. થોડું આપણે લાગે ને વધારે લાગે તો આપણે કાઢી લેવાનું છે. અને પછી એકદમ આસાનીથી આપણે આને અનમોલ કરી લેવાનું છે. જો નીચેથી આવી રીતે કાઢવાનું અને પછી આપણે આ મોદક, જો તમે જોઈ શકો છો મારો મોદકનો શેપ કેવો આવ્યો છે. આપણે તૂટી ફૂટી નાખી છે, પાન નાખ્યા છે, એટલે આ એકદમ સરસ, દેખાવમાં બી સરસ લાગશે અને ખાવામાં પણ સરસ લાગશે. ગણપતિ બાપ્પાને ચોક્કસથી આ મોદક જોવામાં અને ખાવામાં બહુ જ સરસ લાગશે. એટલે ગણપતિ બાપ્પા તમે લાવ્યા હોય તો ચોક્કસથી આ બનાવજો તમે મોદક. અને તમે મોદક નહીં બનાવવા હોય ને આ ફ્લેવરના તમારે લાડુ બનાવવા હોય તો તમે લાડુ પણ બનાવી શકો. આના નાના નાના લાડુ બનાવીને ઉપરથી કોપરાનું ખમણ તમે રગદોળી શકો છો ને એ રીતે તમે લાડુ પણ બનાવી શકો છો પાન ફ્લેવરના. પણ મેં અહીં મોદક બનાવ્યા છે. ગણપતિ બાપ્પાને મોદક ઘણા જ પ્યારા હોય છે, એટલા માટે થઈને મેં મોદકનો શેપ આપ્યો છે. તમે લાડુ બનાવશો તો પણ સરસ લાગશે, ટેસ્ટ આવો જ લાગશે. જો તમે જોઈ શકો છો મારા એક પછી એક આવી રીતે હું બધા મોદક બનાવી લઉં છું. અને તમને એવું લાગે તો બીજી વાર તમે થોડું ઘી લગાડીને પણ બનાવી શકો છો. હવે તમે જોઈ શકો છો મારા મોદક તૈયાર છે. તમે મારો વિડીયો ગમતો હોય, મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ચોક્કસથી ગણપતિ બાપ્પા માટે આ પાન ફ્લેવરના લાડુ બનાવજો. તમે કયા શહેરમાંથી જુઓ છો તે પણ મને ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. બીજા કોઈ ફ્લેવરના તમારે મોદક શીખવા હોય, લાડુ શીખવા હોય, મને ચોક્કસથી એ કોમેન્ટમાં જણાવજો. હવે ફરીથી મળીશું નવી રેસીપી સાથે, નવા વિડીયો સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. જય ગણેશ. આવજો.